Hello students, a very good morning to all and welcome back in the session of elective accounting. Now students, from the last few sessions we have started with the unit number 3, that is an investment accounts. In this unit we studied the theory portion. Tamne theory na badha topics che explain karela che, right? And afterwards I have given you through the PPT the notes for the calculation in practical examples. Tamne practical examples calculate karva mate ni notes che e pan apel che, right? And I told you ke you must write down all those notes and remember for the calculation purpose. ए नोट्स तमने याद नहीं रहे त्यां सुधी तमे एक पण सम कैलकुलेट करी शकशो नहीं. सो इफ यू स्टील डू नॉट रिमेम्बर दोज नोट्स देन स्टार्ट विथ दीस. जो हजू तमने याद न हो तो ये पहला याद राखी लेजो एंड देन स्टार्ट विथ द सम्स. स्टूडेंट्स, बिफोर स्टार्टिंग विथ द प्रेक्टिकल एक्जाम्पल्स लेट्स रिवाइज द नोट्स इन शोर्ट. इन द नोट्स द नंबर वन पॉइंट वॉज if purchase is there, that means if you are purchasing any securities like shares, debentures, bonds, etc., in that case brokerage will be added. Tyare brokerage che e apne purchase ma shu kariye chhe add. Why? The reason behind this I have already explained you in your previous lectures. If sales is there, that means jo tame koi securities che sell karo chho, then brokerage will be deducted. तो पछी ब्रोकरेज छे शू करवामां आवशे माइनस. मस्ट रिमेम्बर दीस, राइट. पॉइंट नंबर टू, इफ कम इंटरेस्ट परचेज ओर सेल ट्रांजेक्शन इज देर. नाउ वॉट इज कम इंटरेस्ट? हवे कम इंटरेस्ट एटले शू? कम इंटरेस्ट ट्रांजेक्शन कोने कहेवाय एनी इन डिटेल नोट्स अने एक्सप्लेनेशन मैं तमने प्रीवियस लेक्चर्समां बधामां आपेली छे, right? And still if you do not understand, please revise those lectures. To pache lectures che fari pacha revise karjo and then start with this. Jo com interest purchase or sale transaction hoy to interest che shu karo cho? Minus. How will you remember this? Yaad kevi rite rakhsho, right? Com interest. Com means less, less means minus. आ रीते तमे याद राखी शको छो के कम इंटरेस्ट ट्रांजेक्शन होय पछी ए परचेज होय के सेल होय वॉट एवर, राइट, त्यारे इंटरेस्ट शू थशे? माइनस. सेम वे एक्स इंटरेस्ट परचेज ओर सेल ट्रांजेक्शन छे त्यारे इंटरेस्ट छे शू करवानुं थशे? प्लस. आ एक याद रही जाए एटले ऑटोमेटिकली सेकेंड ट्रांजेक्शननी कैल्क्युलेशन छे याद रही जाए, राइट. कम इंटरेस्टमां कम छे देट मीन्स माइनस करशो अने एक्स इंटरेस्ट ट्रांजेक्शन होय त्यारे इंटरेस्ट प्लस. थर्ड वन, वेरी वेरी इम्पोर्टंट वन, कैलक्युलेशन ऑफ इंटरेस्ट. इंटरेस्ट कैलक्युलेट छे ए कोईपण ट्रांजेक्शनमां कई रीते करो छो, राइट. फॉर हाउ मेनी मंथ्स फ्रॉम द डेट ऑफ लास्ट इंटरेस्ट और फ्रॉम द लास्ट डेट ऑफ इंटरेस्ट टू द डेट ऑफ ट्रांजेक्शन. देट मीन्स तमने लास्ट टाइम जयरे इंटरेस्ट रिसीव थाय छे त्यारथी लई अने જે ટ્રાન્ઝેક્શન તમે કેલ્ક્યુલેટ કરો છો એ ટ્રાન્ઝેક્શનની ડેટ સુધીનું ઇન્ટરેસ્ટ તમારે કેલ્ક્યુલેટ કરવાનું છે. મસ્ટ રિમેમ્બર, લાસ્ટ ટાઈમ ઇન્ટરેસ્ટ રિસીવ થાય એ ડેટથી લઈ અને ટ્રાન્ઝેક્શનની ડેટ સુધીનું ઇન્ટરેસ્ટ તમારે કેલ્ક્યુલેટ કરવાનું રહેશે. કઈ રીતે? દેટ વી વિલ સી ઇન યોર ફર્ધર એક્ઝામ્પલ્સ. નંબર ફોર, આઈ હેવ ગિવન યુ ધ વર્કિંગ નોટ્સ ફોર્મેટ. તમને મેં વર્કિંગ નોટ્સના ફોર્મેટ છે આપેલા હતા. ટોટલ ફોર ફોર્મેટ્સ આર ધેર. Purchase cum interest, purchase x interest, sell cum interest and sell x interest. આ ચારેય વર્કિંગ નોટ્સના ફોર્મેટ્સ એ તમને ખાસ યાદ હોવા જોઈએ સ્ટુડન્ટ્સ, રાઈટ. સો લેટ સ્ટાર્ટ વિથ ધ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ્સ ઓફ ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટ. આઈ હેવ ઓલરેડી ગિવન યુ ધીસ લિથો. આ લિથો મેં તમને આપેલો જ છે, રાઈટ. સો ગેટ ધ ફોટોકોપી ઓફ ધીસ. આની પ્રિન્ટ છે એ કરાવી લેજો. So it will be easier for you while calculating the sums. So let's start with the sum. Question number 1. Read the question carefully. On 1/1/2019, 406% debentures of rupees 100 each of R Limited were held as investment by P Limited. That means, kon purchase kare chhe aa debentures? P Limited. ડિબેન્ચર્સ કોના છે? આર લિમિટેડના. દેટ મીન્સ
पी लिमिटेड छे ए आर लिमिटेड ना ट्रांजेक्शन माटे डिबेंचर्स छे परचेस करे छे। पी लिमिटेड आर लिमिटेड में इन्वेस्टमेंट करे छे सेमा डिबेंचर्स में केटला डिबेंचर्स परचेस करे छे 400 डिबेंचर्स अने ईच डिबेंचर एट रूपीज 100। रीड अहेड एट अ कॉस्ट ऑफ रूपीज 36,400 जेनी कॉस्ट प्राइस शू छे कैपिटल कॉस्ट अथवा तो तमे कही शको छो कॉस्ट वेल्यू 36,400। नाउ स्टूडेंट्स दिस इज द ओपनिंग बैलेंस हाउ विल यू डिटरमाइन दिस आ कई रीते नक्की करी शको द डेट इज गिवन ऑन 1/1/2019 अने फर्धर लखेलू छे वेर हेल्ड एज इन्वेस्टमेंट त्यारे ऑलरेडी पी लिमिटेड पासे आ इन्वेस्टमेंट एटले के डिबेंचर्स छे हता क्यारे ऑन 1/1/2019 तो ऑलरेडी जो डिबेंचर्स तमारी पासे होय देन इट विल बी ट्रीटेड एज एन ओपनिंग बैलेंस डेट राइट। इंटरेस्ट इज पेएबल ऑन December 31st वेरी वेरी इम्पोर्टंट लाइन राइट। आ ખાસ યાદ રાખજો ઇન્ટરેસ્ટ પેમેન્ટ ક્યારે થાય છે કોઈ પણ ક્વેશ્ચનમાં રાઈટ। ઇન્ટરેસ્ટ પે ક્યારે થાય છે એન્યુઅલ ઇન્ટરેસ્ટ જ પે થાય છે યરમાં ખાલી એક વખત જ એ પણ ક્યારે 31st ડિસેમ્બરમાં રાઈટ। 31st ડિસેમ્બર આવે એવરી યર એન્ડિંગ ત્યારે તમે આખા વર્ષનું ઇન્ટરેસ્ટ છે એ મળે છે। ઓન 1/4/2019 ₹8,000 ઓફ સચ ડિબેન્ચર્સ વેર પરચેસ્ડ બાય પી લિમિટેડ एट ₹98 ईच कम इंटरेस्ट। हवे स्टूडेंट्स ध्यान आपजो वन बाय वन तमने ट्रांजेक्शन्स छे आपेला छे। फर्स्ट टू लाइन्स में शू इन्फॉर्मेशन मळे छे एक तो ओपनिंग बैलेंस डेट ओपनिंग बैलेंस ना अमाउंट अने इंटरेस्ट पेमेंट नी डेट। हवे तमने ट्रांजेक्शन छे आपेला छे। नाउ स्टूडेंट्स अहीं सुधीनी इन्फॉर्मेशन रीड करो छो तमारो सम छे ए आपणे स्टार्ट करीए छीए कई रीते नोट डाउन करो छो। इन्वेस्टमेंट अकाउंट नो कोई पण सम होय स्टार्टिंग ऑलवेज कई रीते करवानू पे अटेंशन राइट। फर्स्ट ऑफ ऑल गीव द हेडिंग इन योर बुक क्वेश्चन नंबर 1 ऑलवेज फर्स्ट ऑफ ऑल तमारे नोट डाउन करवानी छे तमारा ओपनिंग बेलेंस नी डेट। क्वेश्चन में तमने ओपनिंग बेलेंस डेट छे आपेल छे विच वन 1/1/2019 राइट। सो नोट डाउन द डेट एंड आ डेट सेना माटेनी छे ओपनिंग बैलेंस। सो राइट डाउन ओपनिंग बैलेंस। इन्वेस्टमेंट तमे शेमा करो छो सिक्योरिटीज कई छे सिक्योरिटीज छे 6% डिबेंचर्स राइट। सो राइट डाउन फर्स्ट ऑफ ऑल डेट ओपनिंग बैलेंस ऑफ 6% डिबेंचर्स। अहींथी तमने त्रण आइडिया आवे के ओपनिंग बैलेंसनी डेट कई छे अने तमे इन्वेस्टमेंट शेमा करेलू छे 6% डिबेंचर्स में। आ त्रण वस्तु अहीं तमारे रेकॉर्ड करवानी छे। पछी तमे रेकॉर्ड करो छो फेस वेल्यू ओपनिंग बैलेंसनी फेस वेल्यू रूपीज में तमने डायरेक्टली नथी आपेल बट नंबर ऑफ डिबेंचर्स अने प्राइस पर डिबेंचर तमने आपेल छे राइट। सो नोट डाउन देट। पछी तमे नोट डाउन करो छो फेस वेल्यू ओपनिंग बैलेंस माटेनी तो ओपनिंग बैलेंस फेस वेल्यू तमने आपेल छे 400 डिबेंचर्स छे मल्टीप्लाय ईच ऑफ रूपीज 100 तो फेस वेल्यू अमाउंट टोटल केटला थशे 40,000 रूपीज। नेक्स्ट तमने जे आपेलू छे के एट अ कॉस्ट ऑफ रूपीज 36,400 ए छे तमारा माटे कैपिटल वेल्यू ओर कॉस्ट वेल्यू। स्टूडेंट्स आपणा थियरी लेक्चर्समां मैं तमने चार टर्म्स छे एक्सप्लेन करेल हती फेस वेल्यू कैपिटल वेल्यू ब्रोकरेज एंड मार्केट वेल्यू। तो आ छे 40,000 रूपीज ए छे फेस वेल्यू एंड कैपिटल वेल्यू और कॉस्ट वेल्यू जेने आपणे अहींया लखीए छीए कैपिटल कॉस्ट ए तमने क्वेश्चन में आपेल छे 36,400। तो तमारा फर्स्ट पॉइंट में तमे आटली डिटेल्स छे रेकॉर्ड करो छो राइट। पहला तो ओपनिंग बैलेंस डेट ओपनिंग बैलेंस अने सिक्योरिटीज देन ओपनिंग बैलेंसनी फेस वेल्यू अने कैपिटल कॉस्ट। सेकेंड इन्फॉर्मेशन रेकॉर्ड करवानी छे तमारे ईयर तमारू ईयर स्टार्ट क्यारे थशे अने एंड क्यारे थाय। तमने ओपनिंग बैलेंस डेट आपेल छे तो ईयर स्टार्ट क्यारे थाय छे 1/1/2019 तो बट ऑब्वियस छे ईयर एंड क्यारे थाय 31 डिसेम्बर 2019। देट मीन्स तमने ख्याल आवे थी कि तमारू ईयर स्टार्टिंग अने ईयर एंडिंग क्यारे थाय छे
બીકોઝ બધા ક્વેશ્ચનમાં અલગ અલગ હશે. અહીંયા જાન્યુઆરી ટુ ડિસેમ્બર છે, બીજા અમુક ક્વેશ્ચન્સમાં એપ્રિલ ટુ માર્ચ હશે, રાઈટ? તો આ નોટ ડાઉન કરો છો તો કન્ફ્યુઝન થશે નહીં. થર્ડ પોઈન્ટ તમારે રેકોર્ડ કરવાનો છે કે ઇન્ટરેસ્ટ પેઇડ ક્યારે છે, દેટ મીન્સ તમને ઇન્ટરેસ્ટ ક્યારે મળે છે. તમે ડિબેન્ચર્સ પરચેસ કરો છો તો એના ઉપર તમને ઇન્ટરેસ્ટ એવરી યર વન ટાઈમ જ મળે છે, એન્યુઅલ 31st ડિસેમ્બરમાં, જે તમને ક્લિયરલી મેન્શન કરેલ છે. એટલે ઇન્ટરેસ્ટ પેમેન્ટ એન્યુઅલ થાય છે, અને એ પણ ક્યારે? 31st ડિસેમ્બરના. આ ત્રણ પોઈન્ટ તમારે કોઈ પણ ક્વેશ્ચનમાં પહેલાં નોટ ડાઉન કરવાના છે. ના સ્ટુડન્ટ્સ, ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટના સમ્સનું કેવું છે કે તમારે પહેલાં તો બધી નોટ્સ છે એ કેલ્ક્યુલેટ કરવાની રહેશે, વર્કિંગ નોટ્સ, અને પછી તમારે એક ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટ છે એ બનાવવાનું રહેશે. બટ ધ ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટ ઇઝ ક્વાઇટ ઇઝીયર, બટ એ ક્યારે? જો તમારી વર્કિંગ નોટ્સ છે એ કરેક્ટ હોય. એવું કહી શકો કે ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટના સમમાં ઇમ્પોર્ટન્ટ છે એ વર્કિંગ નોટ્સ છે. જો વર્કિંગ નોટ્સ આવડી ગઈ તો અકાઉન્ટ્સ તો તમે ઇઝીલી બનાવી શકશો. સો મસ્ટ પે અટેન્શન ટુવર્ડ્સ ધ વર્કિંગ નોટ્સ એન્ડ ધ કેલ્ક્યુલેશન, કારણ કે એ આવડી જાય તો ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટ બનાવતા તમને 5 મિનિટથી વધુ થાય નહીં. સો પે અટેન્શન. પહેલાં તો 3 ડિટેલ્સ છે રેકોર્ડ કરી લીધી: ઓપનિંગ બેલેન્સ, ફેસ વેલ્યુ, કેપિટલ કોસ્ટ, યર્સ એન્ડ ઇન્ટરેસ્ટ પેઇડ ડેટ. હવે આપણે 1 બાય 1 ટ્રાન્ઝેક્શન્સ છે એ લેવાના છે. અત્યાર સુધી તમને જે ઓપનિંગ બેલેન્સ અને ઇન્ટરેસ્ટની ઇન્ફોર્મેશન આપેલ હતી એ બરાબર છે. નેક્સ્ટ, જો સેકન્ડ લાઇનમાં લાસ્ટમાં હવે તમને 1 બાય 1 ટ્રાન્ઝેક્શન આપેલા છે. 1-1 ઓપનિંગ બેલેન્સ હતું, એના પછીનું ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન ક્યારે છે? 1-4, એટલે 1st એપ્રિલ 2019ના તમે 8,000 રૂપીઝના ડિબેન્ચર એ પરચેઝ કરો છો બાય પી લિમિટેડ, 8 રૂપીઝ 98. આ 98 છે એ માર્કેટ રેટ છે. તમે ક્યાં રેટથી પરચેસ કરો છો? 98 રૂપીઝના માર્કેટ રેટથી. અને એ ટ્રાન્ઝેક્શન કયું છે? કમ ઇન્ટરેસ્ટ, રાઈટ? તો નેક્સ્ટ તમારે હેડિંગ આપવાનું છે. હવે સ્ટુડન્ટ્સ, આપણે ડેટ વાઇઝ જ હેડિંગ આપવાના છે, રાઈટ? ના સ્ટુડન્ટ્સ, કોઈ પણ ટ્રાન્ઝેક્શન તમે કેલ્ક્યુલેટ કરો છો ત્યારે તમારે પહેલાં એ જોવાનું કે ઇન્ટરેસ્ટ પેમેન્ટ બાકી નથી ને. સી ઓવર યર, તમને લાસ્ટ ટાઈમ ઇન્ટરેસ્ટ ક્યારે મળેલું હોય? 31st ડિસેમ્બરના. પછી નેક્સ્ટ ઇન્ટરેસ્ટ ડેટ તમારી કઈ હોય? ડાયરેક્ટ 1-1. હવે એના પછી ડાયરેક્ટ તમને ટ્રાન્ઝેક્શન આપેલું છે 1-4. સ્ટુડન્ટ્સ, ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટના સમમાં ડેટ્સનું ઇમ્પોર્ટન્ટ ખૂબ છે. જો ડેટ્સ તમે કેરફુલી જોઈ અને કેલ્ક્યુલેશન નહીં કરો તો એક પણ કેલ્ક્યુલેશન કરેક્ટ થશે નહીં. તો ડેટ છે એ ખાસ વ્યવસ્થિત રીતે જોતા રહેજો, બરાબર? તમને પહેલું ટ્રાન્ઝેક્શન છે 1-4નું આપેલું છે, તો અહીંયા આપણે હેડિંગ આ રીતે જ આપવાનું છે, 1-4, અને ટ્રાન્ઝેક્શન કયું છે? પરચેઝ કરો છો અને એ પણ કમ ઇન્ટરેસ્ટ. સો 1-4, પરચેઝ કમ ઇન્ટરેસ્ટ ટ્રાન્ઝેક્શન. હવે તમને ખ્યાલ છે કે પરચેઝ કમ ઇન્ટરેસ્ટ ટ્રાન્ઝેક્શન હોય તો એના માટે વર્કિંગ નોટ્સમાં મેં તમને ફોર્મેટ છે લખાવેલા છે, ઓલરેડી તમારી પાસે બુકમાં લખેલા હશે જ, રાઈટ? તો આપણે એ કેલ્ક્યુલેશન માટે એ ફોર્મેટ જ મૂકવાનું છે, રાઈટ? પરચેસ કમ ઇન્ટરેસ્ટ હોય ત્યારે ફોર્મેટ શું હશે? તો કે ઓલવેઝ પહેલાં તો રેકોર્ડ કરવાની છે માર્કેટ વેલ્યુ. MV મીન્સ વોટ? માર્કેટ વેલ્યુ, યાદ રાખજો, રાઈટ? અહીંયા આપણે શોર્ટ ફોર્મમાં લખીએ છીએ. તો પહેલાં તો માર્કેટ વેલ્યુ ફાઇન્ડ આઉટ કરીએ છીએ. કઈ રીતે? તમે પરચેઝ કરો છો કેટલા રૂપીઝના ડિબેન્ચર્સ? 8,000 રૂપીઝ. આ 8,000 રૂપીઝ છે ફેસ વેલ્યુ છે. તમારે માર્કેટ વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની છે, તો ફેસ વેલ્યુને તમારે માર્કેટ રેટ સાથે મલ્ટીપ્લાય કરવાના છે. માર્કેટ રેટ તમને બધામાં આપેલો છે, અહીંયા કેટલો છે? 98 રૂપીઝ, રાઈટ? કેલ્ક્યુલેશન કઈ રીતે કરશો? માર્કેટ વેલ્યુ ઇક્વલ્સ ટુ 8,000 રૂપીઝ પરચેઝ કરો છો ડિબેન્ચર્સ, મલ્ટીપ્લાય માર્કેટ રેટ, હાઉ મચ? 98, ડિવાઈડ બાય ઓલવેઝ 100. ઓલવેઝ ડિવાઈડ તમારે કરવાના છે 100થી જ. ન્યુમરેટરમાં તમારે માર્કેટ રેટ છે એ મૂકવાનો છે, ડિનોમિનેટરમાં 100, અને મલ્ટીપ્લાય કરો છો ફેસ વેલ્યુથી. નાવ કેલ્ક્યુલેટ ધીસ. કેલ્ક્યુલેશન કરો છો 8,000 રૂપીઝ મલ્ટીપ્લાય 98 ડિવાઈડ બાય 100, ઇટ કમ્સ
7,840 रुपीस, राइट? दिस इज द मार्केट वेल्यू. आ तमने मळे छे मार्केट वेल्यू. नाउ स्टूडेंट्स, मैं तमने वर्किंग नोट्स जे लखावेल छे, राइट, के परचेज होय तो ब्रोकरेज ऑलवेज शू थाय एड. आ क्वेश्चन में ब्रोकरेज तमने क्यांय पण आपेल नथी. आखो क्वेश्चन तमे रीड करशो एटले ख्याल आवशे, राइट? सो डेश करो छो, राइट? एंड देन आफ्टर वॉट एवर अमाउंट देट यू आर रिसीविंग इज कॉल्ड अमाउंट पेड. बट ऑब्वियस छे, परचेस करो छो प्लस एमां ब्रोकरेज थाय एटले ए टोटल अमाउंट तमे परचेस करती वखते पे करवाना छो. सो दिस इज कॉल्ड अमाउंट पेड. इट विल कम 7,840. आई होप स्टूडेंट्स दिस इज क्लियर, राइट? नाउ स्टूडेंट्स, हवे तमारे इंटरेस्टनी इफेक्ट आपवानी छे. कम इंटरेस्ट छे, कम छे एटले इंटरेस्ट शू करशो? माइनस. सो माइनस इंटरेस्ट, बट हाउ मच, केटलू इंटरेस्ट? तो एना माटे मैं पण तमने वर्किंग नोट छे अने नोट्स छे आपेल छे. कैलक्युलेशन ऑफ इंटरेस्ट कई रीते छे? फ्रॉम द लास्ट डेट ऑफ इंटरेस्ट टू द डेट ऑफ ट्रांजेक्शन. लास्ट डेट ऑफ इंटरेस्ट, तमने लास्ट टाइम इंटरेस्ट रिसीव क्यारे थयेलू हशे? 31 डिसेम्बरना, राइट? त्यारे तमने लास्ट टाइम इंटरेस्ट छे रिसीव થયેલું હશે, રાઈટ? દેન આફ્ટર, ત્યારથી લઈ 31 ડિસેમ્બર ટુ ડેટ ઓફ ટ્રાન્ઝેક્શન, આ ટ્રાન્ઝેક્શનની ડેટ શું છે? 1/4, 2/1/4. નંબર ઓફ મંથ્સ કાઉન્ટ કરો. 31 ડિસેમ્બર છે એટલે જાન્યુઆરી, ફેબ્રુઆરી એન્ડ માર્ચ, રાઈટ? 3 મંથ્સ આર દેર. તો તમારે કેલ્ક્યુલેશન કઈ રીતે કરવાની છે? ઇન્ટરેસ્ટ ઓલવેઝ ફેસ વેલ્યુ પર જ કેલ્ક્યુલેટ થાય, યાદ રાખજો સ્ટુડન્ટ્સ. સો કેલ્ક્યુલેટ ધ ઇન્ટરેસ્ટ. 8,000 રૂપીઝ મલ્ટીપ્લાય 6%. આ રેટ ક્યાંથી ખ્યાલ આવે છે? અહીંયા ઓલરેડી મેન્શન કરેલ છે. આ ડિબેન્ચર્સ ક્યાં છે? 6% ડિબેન્ચર્સ. આ 6% મીન્સ ઇન્ટરેસ્ટ રેટ. સો મલ્ટીપ્લાય 6%, બટ ફોર હાઉ મેની મંથ્સ? 3 મંથ્સ. સો 3/12, રાઈટ? 3 મંથ્સ મલ્ટીપ્લાય નંબર ઓફ યર, નંબર ઓફ મંથ્સ ઇન અ યર 12, રાઈટ? તો કેલ્ક્યુલેશન કરો છો, રાઈટ? 8,000 રૂપીઝ મલ્ટીપ્લાય 6% મલ્ટીપ્લાય 3/12, એન્ડ ઇટ કમ્સ 120 રૂપીઝ. આ ઇન્ટરેસ્ટ તમારે શું કરવાનું છે? માઇનસ. નાવ ડિડક્ટ ધીસ, માઇનસ કરો. 7,840 માઇનસ 120 રૂપીઝ એન્ડ ઇટ કમ્સ 7,720. This is your first transaction working note. Transaction kyo hatu? Purchase cum interest. Pehla market value find out karo cho. Then purchase che, ele brokerage add karo cho. Then you will get the amount paid. Then interest che, cum interest che, ele interest minus karo cho. Interest ketla month nu calculate karu, e have tamne avadvu joye. Last date, tamne interest last time kyare receive thayelu hase? 31st December. Pachi direct ડેટ ઓફ ટ્રાન્ઝેક્શન સુધી તમારે ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટ કરવાનું છે. એ પણ સેના પર? ફેસ વેલ્યુ પર. 8,000ના 6% ઇન્ટરેસ્ટ ફોર 3 મંથ્સ, રાઈટ? માઇનસ કરો છો એન્ડ એટ લાસ્ટ યુ વિલ ગેટ ધ કેપિટલ કોસ્ટ. નાવ સ્ટુડન્ટ્સ, જ્યારે તમે અકાઉન્ટ પ્રિપેર કરો છો, ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટ, ત્યારે તમારે ક્યાં 3 અમાઉન્ટની રિક્વાયરમેન્ટ હશે? યાદ રાખજો ખાસ, તમારે રિક્વાયરમેન્ટ હશે નંબર 1 ફેસ વેલ્યુ. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ વન. એક તો તમને રિક્વાયરમેન્ટ હશે ફેસ વેલ્યુ, સેકન્ડ વન ઇન્ટરેસ્ટ. એટલે એક તમે સર્કલ કરો છો ઇન્ટરેસ્ટ પર, અને થર્ડ તમને રિક્વાયરમેન્ટ હશે કેપિટલ કોસ્ટ. સો એના ઉપર તમે રાઉન્ડ કરો છો. એટલે જ્યારે પણ અકાઉન્ટ પ્રિપેર કરીએ ત્યારે આ ડાયરેક્ટ 3 જ ફિગર્સ તમારે ત્યાં મૂકવાના રહે. ડાયરેક્ટ આ 3 જ અમાઉન્ટ ત્યાં તમારે શિફ્ટ કરવાની રહે. આઈ હોપ સ્ટુડન્ટ્સ ધીસ ઇઝ ક્લિયર, રાઈટ? આ ફોર્મેટ હવે તમને યાદ હોવું જોઈએ, રાઈટ? ઓકે, નાવ સી ધ નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન. સેકન્ડ ટ્રાન્ઝેક્શન તમને ક્યુ આપે છે? 1/4/2019 પછી ડાયરેક્ટ તમને ટ્રાન્ઝેક્શન આપેલું છે 1/9/2019. ઓન 1/9/2019 ₹12,000 ડિબેન્ચર્સ વેર સોલ્ડ એટ ₹96 એક્સ ઇન્ટરેસ્ટ. ફેસ વેલ્યુ કેટલી છે? 12,000. માર્કેટ રેટ કેટલો આપે છે? 96 રૂપીઝ. પરચેસ કરો છો કે સેલ? સેલ કરો છો, રાઈટ? સોલ્ડ છે, સેલ. અને ટ્રાન્ઝેક્શન ક્યુ છે? એક્સ ઇન્ટરેસ્ટ.
दैट मीन्स दिस इज द ट्रांजेक्शन ऑफ सेल एक्स इंटरेस्ट. तो तमने आ चारेयमांथी तमारे क्यू फॉर्मेट लेवानुं छे, फोर्थ वन सेल एक्स इंटरेस्ट, राइट? ओके, कदाच तमने फॉर्मेट याद न होय स्टूडेंट्स, तो तमने जो बेसिक कंसेप्ट क्लियर होय तो तमे इजीली छे कैलक्युलेट करी शको छो अने याद राखी शको छो. नाउ स्टूडेंट्स, नेक्स्ट वर्किंग नोट. डेट कई आपेल छे? 1-9. तो आपणे एज मेन्शन करीए छीए 1-9, अने ट्रांजेक्शन क्यू छे? सेल एक्स इंटरेस्ट. पहला ऑलवेज फाइंड आउट शू करशू? मार्केट वेल्यू. फेस वेल्यू तमने आपेल छे ट्रांजेक्शननी 12,000 रुपीज मल्टीप्लाय मार्केट रेट 96/100. कैलक्युलेट 12,000 × 96/100, इट कम्स 11,520. देन सेल छे એટલે બ્રોકરેજ શું કરો છો? માઇનસ. આ ક્વેશ્ચનમાં તમને બ્રોકરેજ નથી આપેલ, સો વી વિલ મેક અ ડેશ. નાવ સ્ટુડન્ટ્સ, જ્યારે એક્સ ઇન્ટરેસ્ટ ટ્રાન્ઝેક્શન હોય ત્યારે તમને કેપિટલ કોસ્ટ છે પહેલાં મળી જાય. ખાસ યાદ રાખજો, જ્યારે એક્સ ઇન્ટરેસ્ટ ટ્રાન્ઝેક્શન હોય ત્યારે તમને કેપિટલ કોસ્ટ છે એ પહેલાં મળી જાય, એ યાદ રાખવું, બરાબર? સો અગેઇન ઇટ વિલ કમ 11,520. નેક્સ્ટ, ઇન્ટરેસ્ટની ઇફેક્ટ આપો છો, બટ એક્સ ઇન્ટરેસ્ટ ટ્રાન્ઝેક્શન છે એટલે ઇન્ટરેસ્ટ છે એ શું કરશો? પ્લસ. પ્લસ ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેશન કઈ રીતે કરો છો? કેટલા મંથ્સની? તો કે લાસ્ટ ટાઈમ તમને કંપનીએ ઇન્ટરેસ્ટ ક્યારે પે કરેલું હતું? ડિબેન્ચરનું 31st ડિસેમ્બરના. લાસ્ટ ડેટ ઓફ ઇન્ટરેસ્ટ તમારે ખાસ જોવાની, લાસ્ટ ટાઈમ ક્યારે મળેલું છે? 31st ડિસેમ્બરથી લઈ અને ટ્રાન્ઝેક્શનની ડેટ 1-9. સો 31st ડિસેમ્બર 2-1-9 બાજુમાં ડેટ છે એ ખાસ મેન્શન કરશો, નહીતર મિસ્ટેક કરશો જ, બરાબર? સો 31st ડિસેમ્બર 2-1-9. કેલ્ક્યુલેટ કરો મંથ્સ, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ એન્ડ ઓગસ્ટ. 8 મંથ્સ આર ધેર. કેલ્ક્યુલેટ ધ ઇન્ટરેસ્ટ કઈ રીતે? ફેસ વેલ્યુ 12,000 રૂપીઝ મલ્ટીપ્લાય 6% × 8/12. કેલ્ક્યુલેટ 12,000 × 6% × 8 મંથ્સ/12, એન્ડ ઇટ વિલ કમ 480 રૂપીઝ. એક્સ ઇન્ટરેસ્ટ છે એટલે ઇન્ટરેસ્ટ શું કરવાનું છે? પ્લસ, રાઈટ? સો એડ ધીસ, એડ કરો છો, એન્ડ ઇટ વિલ કમ 12,000 રૂપીઝ. નાવ સ્ટુડન્ટ્સ, મસ્ટ રિમેમ્બર, તમારે આમાંથી કયા ત્રણ અમાઉન્ટ લેવાના છે? નંબર વન ફેસ વેલ્યુ 12,000, સેકન્ડ ઇન્ટરેસ્ટ 480 રૂપીઝ, એન્ડ થર્ડ કેપિટલ કોસ્ટ. બધામાં કેપિટલ કોસ્ટ તમને લાસ્ટમાં નહીં મળે, યાદ રાખજો. એક્સ ઇન્ટરેસ્ટ ટ્રાન્ઝેક્શન હોય તો કેપિટલ કોસ્ટ પહેલાં મળશે, બ્રોકરેજ પછી જ તરત, અને જો કમ ઇન્ટરેસ્ટ હોય તો કેપિટલ કોસ્ટ છે એ લાસ્ટમાં મળે છે. આ ખાસ યાદ રાખજો, માર્ક માય વર્ડ્સ, રાઈટ? એક્સ ઇન્ટરેસ્ટ હોય તો પહેલાં મળી જાય કેપિટલ કોસ્ટ, અને કમ ઇન્ટરેસ્ટ હોય તો લાસ્ટમાં મળે. અહીંયા એક્સ ઇન્ટરેસ્ટ છે એટલે કેપિટલ કોસ્ટ પહેલાં મળે છે, અને લાસ્ટમાં જે પણ અમાઉન્ટ આવે છે 12,000, એ શેના માટેની છે? તમે સેલ કરો તો અમાઉન્ટ તમને મળે કે તમે પે કરો? બટ ઓબ્વિયસ છે, સેલિંગ કરો છો તો અમાઉન્ટ રિસીવ થાય, સો ઇટ ઇઝ કોલ્ડ અમાઉન્ટ રિસીવ્ડ, રાઈટ? નાવ સ્ટુડન્ટ્સ, રીડ ધ નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન. ક્વેશ્ચનમાં નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન રીડ કરો. ઓન 1st ડિસેમ્બર 2019 રૂપીઝ 16,000 ડિબેન્ચર્સ વેર સોલ્ડ એટ રૂપીઝ 99 કમ ઇન્ટરેસ્ટ. નાવ સ્ટુડન્ટ, ટ્રાન્ઝેક્શન ક્યુ છે? એક તો ડેટ છે 1st ડિસેમ્બર 1-12, ટ્રાન્ઝેક્શન છે સોલ્ડ, દેટ મીન્સ સેલ કમ ઇન્ટરેસ્ટ. તો હેડિંગ કઈ રીતે આપો છો? નેક્સ્ટ 1-12 સેલ કમ ઇન્ટરેસ્ટ. હવે ફોર્મેટ શું છે? પહેલાં તો ઓલવેઝ માર્કેટ વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની છે. ઓકે, કઈ રીતે? તો કે ફેસ વેલ્યુ તમને આપેલ છે 16,000 રૂપીઝ મલ્ટીપ્લાય માર્કેટ રેટ 99/100. કેલ્ક્યુલેટ કરો, રાઈટ? 16,000 × 99/100, ઇટ કમ્સ 15,840. નાવ સ્ટુડન્ટ્સ, બ્રોકરેજ નથી આપેલી, સો વી વિલ મેક અ ડેશ. હવે તમને જે અમાઉન્ટ રિસીવ થાય છે એ કઈ છે?
કેપિટલ કોસ્ટ નથી કારણ કે કમ ઇન્ટરેસ્ટ છે એટલે કેપિટલ કોસ્ટ ક્યારે મળશે લાસ્ટમાં અને સેલ કરો છો તો અમાઉન્ટ શું થશે અમાઉન્ટ રિસીવડ 15,840 નાવ સ્ટુડન્ટ્સ કમ ઇન્ટરેસ્ટ છે એટલે હવે ઇન્ટરેસ્ટ શું કરશો માઇનસ કમ છે એટલે માઇનસ ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેશન કઈ રીતે કરો છો ફ્રોમ ધ લાસ્ટ ડેટ ઓફ ઇન્ટરેસ્ટ લાસ્ટ ટાઈમ તમને કંપનીએ ઇન્ટરેસ્ટ ક્યારે પે કરેલું હતું 31st December સો 31st December ટુ 112 સ્ટુડન્ટ્સ ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટ કરો ત્યારે ડાયરેક્ટ તમારે મેં ઉપર જે તમને પોઈન્ટ્સ લખાવેલા છે અહીંયા એ પોઈન્ટ્સ જ તમારે જોવાના ડાયરેક્ટ ત્યાં જોવાનું કે ઇન્ટરેસ્ટ પેઇડ લાસ્ટ ટાઈમ ક્યારે થયું છે બીજે ક્યાંય જોતા નહીં બરાબર ડાયરેક્ટ ક્યાં જોવાનું લાસ્ટ ડેટ ઓફ ઇન્ટરેસ્ટ અહીંયા જે તમને મેં સ્ટાર્ટિંગમાં લખાવેલ છે 31st December ત્યારથી લઈ ટ્રાન્ઝેક્શન ડેટ 112 નંબર ઓફ મંથ્સ કેટલા થશે 11 months નાવ કેલ્ક્યુલેટ ધ ઇન્ટરેસ્ટ ફેસ વેલ્યુ 16,000 મલ્ટીપ્લાય 6% ઇન્ટરેસ્ટ મલ્ટીપ્લાય 11 months ડિવાઈડ બાય 12 ઇટ કમ્સ 880 rupees કમ ઇન્ટરેસ્ટ છે એટલે ઇન્ટરેસ્ટ શું કરો છો માઇનસ નાવ કેલ્ક્યુલેટ ધીસ માઇનસ કરો 15,840 માઇનસ 880 ઇટ કમ્સ 14,960 એ શું છે કેપિટલ કોસ્ટ કમ ઇન્ટરેસ્ટ છે એટલે કેપિટલ કોસ્ટ ક્યારે મળે લાસ્ટમાં અને જો એક્સ ઇન્ટરેસ્ટ હોય તો પહેલાં જેમ અહીંયા છે એ રીતે રાઈટ ઓકે હવે આમાંથી આપણે ક્યાં સર્કલ કરવાના છે રાઉન્ડ કરવાના છે એક તો ફેસ વેલ્યુ 16,000 સેકન્ડ ઇન્ટરેસ્ટ 880 અને થર્ડ કેપિટલ કોસ્ટ જ્યાં હોય ત્યાં લાસ્ટમાં રાઈટ નાવ રીડ ધ નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન ઓન 31st December 2019 સોલ્ડ ₹20,000 ડિબેન્ચર્સ એટ ₹95 કોમ ઇન્ટરેસ્ટ પહેલાં તો સ્ટુડન્ટ્સ એ જ નક્કી કરો ડેટ કઈ છે 31st December સો નોટ ડાઉન દેટ પહેલાં તો એ જ નોટ ડાઉન કરો 31st December હવે ટ્રાન્ઝેક્શન કયું આપે છે તમને સેલ કમ ઇન્ટરેસ્ટ સો નોટ ડાઉન દેટ સેલ કમ ઇન્ટરેસ્ટ હવે તમને એનું ફોર્મેટ છે ખ્યાલ હોવો જોઈએ પહેલાં તો માર્કેટ વેલ્યુ નોટ ડાઉન કરો છો કઈ રીતે તો કે ફેસ વેલ્યુ તમને ક્વેશ્ચનમાં આપેલ છે 20,000 rupees મલ્ટીપ્લાય માર્કેટ રેટ 95/100 કેલ્ક્યુલેટ ધીસ 20,000 × 95/100 ઇટ કમ્સ 19,000 rupees નાવ બ્રોકરેજ છે એ સેલ કરો છો એટલે શું થશે માઇનસ અહીંયા બ્રોકરેજ નથી આપેલી સો વી વિલ મેક અ ડેશ નાવ સ્ટુડન્ટ્સ કમ ઇન્ટરેસ્ટ છે તો કેપિટલ કોસ્ટ ક્યારે મળે લાસ્ટમાં જ મળશે તો અહીંયા તમને જે અમાઉન્ટ મળે છે 19,000 એ શેના માટેના છે સેલિંગ છે એટલે અમાઉન્ટ રિસીવડ રાઈટ નાવ ઇન્ટરેસ્ટ માઇનસ કરશો કે પ્લસ કમ ઇન્ટરેસ્ટ છે એટલે ઇન્ટરેસ્ટ શું થશે માઇનસ કેલ્ક્યુલેટ કઈ રીતે કરવાનું તો કે લાસ્ટ ડેટ ઓફ ઇન્ટરેસ્ટ ડાયરેક્ટલી ક્યાં જુઓ છો તમારા સમ સ્ટાર્ટ કરો છો એનો પોઈન્ટ નંબર 3 તમને મેં લખાવેલો છે ઇન્ટરેસ્ટ પેઇડ ક્યારે હતું લાસ્ટ ટાઈમ 31st ડિસેમ્બરથી લઈને 31st ડિસેમ્બર સુધી ટ્રાન્ઝેક્શન ડેટ એટલે ફૂલ યર થઈ ગયું સ્ટુડન્ટ્સ 1 year માટેનું ઇન્ટરેસ્ટ રાઈટ સો ફેસ વેલ્યુ મલ્ટીપ્લાય 6% મલ્ટીપ્લાય 12/12 કરું કે કાંઈ ન કરું તો ચાલે રાઈટ નાવ કેલ્ક્યુલેટ ધીસ 20,000 × 6% ઇટ કમ્સ 1,200 rupees કમ ઇન્ટરેસ્ટ છે એટલે શું કરશો માઇનસ રાઈટ નાવ કેલ્ક્યુલેટ ધીસ 19,000 − 1,200 ઇટ કમ્સ 17,800 rupees ઇટ ઇઝ ધ કેપિટલ કોસ્ટ રાઈટ કમ ઇન્ટરેસ્ટ એટલે લાસ્ટમાં મળે છે કેપિટલ કોસ્ટ નાવ રાઉન્ડ ક્યાં કરો છો નંબર 1 ફેસ વેલ્યુ સેકન્ડ ઇન્ટરેસ્ટ એન્ડ થર્ડ કેપિટલ કોસ્ટ રાઈટ નાવ સ્ટુડન્ટ્સ રીડ ધ ક્વેશ્ચન અહેડ આગળ છે એ ક્વેશ્ચન રીડ કરો હવે કોઈ ટ્રાન્ઝેક્શન તમને નથી આપેલા બટ ડિરેક્ટલી ઇટ ઇઝ ગીવન પ્રિપેર ધ ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટ ફોર 6% ડિબેન્ચર્સ ઓફ આર લિમિટેડ ઇન ધ બુક્સ ઓફ પી લિમિટેડ ઇગ્નોર ઇન્કમ ટેક્સ તમારે ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટ છે પ્રિપેર કરવાનું છે
અને એ ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટ બનાવવા માટે તમારે આ બધી નોટ્સ છે એ કેલ્ક્યુલેટ કરવાની રહેશે. નાવ સ્ટુડન્ટ્સ, જ્યારે પણ ક્વેશ્ચનમાં ટ્રાન્ઝેક્શન બધા પૂરા થઈ જાય, નાવ તમારું નેક્સ્ટ વર્કિંગ નોટ છે ઓલવેઝ થશે લાસ્ટમાં ક્લોઝિંગ બેલેન્સ. તમારે ક્લોઝિંગ બેલેન્સ છે એ ફાઇન્ડ આઉટ કરવાનું છે. કઈ રીતે? ક્વેશ્ચનમાં તમને ઓલરેડી ઓપનિંગ બેલેન્સ તો આપેલું જ હતું, રાઈટ? તો હવે તમારે ક્લોઝિંગ બેલેન્સ છે એ ફાઇન્ડ આઉટ કરવાનું છે. નાવ ધેર આર ટુ મેથડ્સ ઓફ ફાઇન્ડિંગ આઉટ ધ ક્લોઝિંગ બેલેન્સ. ક્લોઝિંગ બેલેન્સ ફાઇન્ડ આઉટ કરવા માટેની બે મેથડ છે, ફીફો એન્ડ લીફો. તમે આ બંને મેથડ છે એ તમારા પાસ્ટ યર્સમાં ઓલરેડી સ્ટડી કરેલ છે. ફીફો મીન્સ ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ. પહેલાં જે ટ્રાન્ઝેક્શન કરેલું છે પરચેઝનું એમાંથી જ સેલિંગ કરો છો. અને લીફો મીન્સ લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. લાસ્ટમાં તમે જે પરચેસ કરેલ છે ડિબેન્ચર એને પહેલાં સેલ કરો છો, રાઈટ? ફીફો એન્ડ લીફો. જ્યારે ક્વેશ્ચનમાં કોઈ મેથડ તમને સ્પેસિફાઈ ન કરેલ હોય ક્લોઝિંગ બેલેન્સ ફાઇન્ડ આઉટ કરવા માટેની, ત્યારે તમારે ફીફો મેથડ જ યુઝ કરવાની છે. કઈ મેથડ? ફીફો મેથડ, રાઈટ? જ્યારે કંઈ જ તમને ક્લિયર કરેલું ક્વેશ્ચનમાં ન હોય ત્યારે. સો બધા ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ કર્યા પછી લાસ્ટમાં હેડિંગ આપવાનું છે ક્લોઝિંગ બેલેન્સ. ક્લોઝિંગ બેલેન્સ ડેટ કઈ હશે? તમારા યર એન્ડિંગની ડેટ. તમારું યર એન્ડ ક્યારે થાય છે કેમ ખ્યાલ આવે? તમને મેં સેકન્ડ પોઈન્ટ લખાવેલો છે યરનો, રાઈટ? યર એન્ડિંગ ક્યારે થાય? 31st ડિસેમ્બર ઇક્વલ્સ ટુ ક્લોઝિંગ બેલેન્સ. ક્લોઝિંગ બેલેન્સ ફાઇન્ડ આઉટ કઈ રીતે કરો છો? પહેલાં તો હેડિંગ આપો છો બે, FV દેટ મીન્સ ફેસ વેલ્યુ એન્ડ CC દેટ મીન્સ કેપિટલ કોસ્ટ, રાઈટ? ફેસ વેલ્યુ એન્ડ કેપિટલ કોસ્ટ. હવે ફાઇન્ડ આઉટ કઈ રીતે કરવાનું? જ્યારે કાંઈ ન કીધેલું હોય ત્યારે મેથડ કઈ યુઝ કરવાની છે? ફીફો મેથડ, રાઈટ? ઓકે, નાવ સ્ટુડન્ટ્સ, ટ્રાન્ઝેક્શનમાં કઈ રીતે સ્ટાર્ટ કરો છો ક્લોઝિંગ બેલેન્સ ફાઇન્ડ આઉટ કરવાનું? પહેલાં તો તમારે સાઇડમાં નોટ્સ છે એ કેલ્ક્યુલેટ કરવાની, રાઈટ? આખો સમ છે એ જોતા જવાનો. અત્યાર સુધીની બધી કેલ્ક્યુલેશન છે એ જોતા જવાની, બરાબર? પહેલાં તો ઓપનિંગ બેલેન્સ તમારી પાસે ઓલરેડી કેટલા રૂપીઝના ડિબેન્ચર્સ હતા? 40,000ના. તમારે ફેસ વેલ્યુ જ લેવાની છે અત્યારે, રાઈટ? પહેલાં તમારી પાસે ઓલરેડી 40,000ના ડિબેન્ચર્સ હતા, એટલે પહેલાં ઓલવેઝ સાઇડમાં બ્રેકેટ કરી તમારે ઓપનિંગ બેલેન્સ છે નોટ ડાઉન કરવાનું, 40,000 રૂપીઝ. પછી તમે નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન ક્યુ કરો છો? પરચેઝનું. દેટ મીન્સ વધારાના ડિબેન્ચર્સ પરચેઝ કરો છો. જો પરચેઝ કરતા હોય તો ડિબેન્ચર્સ છે એમાં શું થાય? એડ થાય, રાઈટ? ઓલરેડી 40,000ના ડિબેન્ચર્સ હતા, વધારાના 8,000ના ડિબેન્ચર્સ પરચેઝ કરો છો, એટલે એમાંથી શું કરશો? પ્લસ કરો છો, રાઈટ? 40,000ના હતા, વધારાના 8,000ના પરચેસ કરો છો, એટલે એમાં શું થાય? વધારો થાય, રાઈટ? સો એડ કરો છો, રાઈટ? નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન તમારું સેલિંગનું છે. સેલ કરો છો ડિબેન્ચર્સ. કેટલી અમાઉન્ટના? 12,000 રૂપીઝના, રાઈટ? તો હવે સેલિંગ છે એ તમે શેમાંથી કરશો, રાઈટ? સેલિંગ છે એ તમે કેમાંથી કરો? ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ. ફીફો મેથડ છે, એટલે પહેલાં ક્યાં હતા ડિબેન્ચર્સ? 40,000ના હતા, એમાંથી જ તમે કરો છો માઇનસ, સેલિંગ કરો છો, રાઈટ? ઓકે સ્ટુડન્ટ્સ, અહીંયા એક કરેક્શન છે કરાવું છું. પહેલાં તમારે ઓપનિંગ બેલેન્સ છે નોટ ડાઉન કરવાનું, પછી જો તમને પરચેઝનું ટ્રાન્ઝેક્શન હોય તો એ નીચે નીચે તમારે સેકન્ડ બ્રેકેટ કરી અને રેકોર્ડ કરવાનું. આપણું ફર્સ્ટ ટ્રાન્ઝેક્શન પરચેઝનું હતું, એટલે હું નેક્સ્ટ લાઇનમાં ફરી પાછું બ્રેકેટ કરી અને 8,000 રૂપીઝ રેકોર્ડ કરું છું. હવે નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન 19નું ટ્રાન્ઝેક્શન છે એ સેલિંગ છે, તો હું સેલિંગ શેમાંથી કરીશ? 40,000માંથી કે 8,000માંથી? મેથડ કઈ છે? ફીફો. તો ફર્સ્ટ ઇન શું છે? 40,000. તો એમાંથી હવે હું સેલિંગ કરું છું. સેલિંગ છે એ તમારે માઇનસ કરવાનું, બરાબર? કારણ કે તમારી પાસે એટલા ડિબેન્ચર હવે ઘટી જાય, રાઈટ? 40,000માંથી 12,000ના તો તમે શું કરી દીધા? સેલ. એટલે સેલિંગ ઓલવેઝ શું કરશો? માઇનસ. નાવ સી સ્ટુડન્ટ્સ, નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન 112નું ટ્રાન્ઝેક્શન, રાઈટ? એ પણ કયું છે? સેલિંગનું. કેટલા રૂપીઝનું સેલિંગ કરો છો? 6,000 રૂપીઝના ડિબેન્ચર્સ છે સેલ કરો છો. હવે અહીંયા જુઓ સ્ટુડન્ટ્સ, 40,000ના ડિબેન્ચર્સ હતા અહીંયા, એમાંથી તમે 12,000ના સેલિંગ કરી નાખો તો હવે કેટલા રૂપીઝના ડિબેન્ચર્સ વધે? 28,000ના ડિબેન્ચર્સ.
તો એમાંથી તમે 6000 ડિબેન્ચર્સ તો સેલ કરી જ શકો, એટલે ત્યાંથી જ માઇનસ કરો છો 6000 રૂપીઝના ડિબેન્ચર્સ, રાઈટ? કારણ કે ફર્સ્ટ ઇન હજુ આ બેલેન્સ તમારી પાસે છે, એટલે એમાંથી જ માઇનસ કરશો. આ બેલેન્સ પૂરું થઈ જાય પછી તમે તમારા નેક્સ્ટ પરચેઝમાંથી એ માઇનસ કરી શકો સેલિંગ, રાઈટ? નાઉ સી, હવે જુઓ નેક્સ્ટ તમને છે, અગેઇન સેલિંગ છે, આપેલું છે સેલિંગ છે એટલે માઇનસ કરશો, રાઈટ? અહીંયા જુઓ ટોટલ 40000 ડિબેન્ચર્સમાંથી તમે પહેલાં 12000 ડિબેન્ચર્સ છે સેલ કરી દીધા, પછી 6000 ડિબેન્ચર્સ છે સેલ કરી દીધા. હવે તમારી પાસે કેટલા રૂપીઝના ડિબેન્ચર્સ છે? 20000, રાઈટ? નાવ સી સ્ટુડન્ટ્સ, ઓકે સ્ટુડન્ટ્સ, અહીંયા આ જે અમાઉન્ટ છે જે તમે સેકન્ડ સેલિંગ કરેલું છે એ 16000 છે, એટલે અહીંયા એક કરેક્શન કરજો, અહીંયા 16000 છે નહીં કે 6000, રાઈટ? અહીંયા 16000 છે એ મૂકો છો, રાઈટ? તો પહેલાં તો ઓપનિંગ બેલેન્સ હતું 40000, પછીનું ટ્રાન્ઝેક્શન પરચેઝનું હતું. જ્યારે પણ પરચેઝ હોય ત્યારે તમારે નીચે બ્રેકેટ કરીને રેકોર્ડ કરતા રહેવાનું. અહીંયા પરચેઝ હતું એટલે આપણે અલગથી રેકોર્ડ કર્યા 8000. પછી સેલિંગ હતું, ફીફો મેથડ હતી, એટલે પહેલાં સેમાંથી સેલ કરો છો 40000માંથી કેટલા 12000નું સેલિંગ કરો છો. પછી નેક્સ્ટ છે એ પણ સેલિંગ છે, કેટલા રૂપીઝનું? 16000નું, તો એ પણ તમે અહીંથી માઇનસ કરો છો. લાસ્ટ જે ટ્રાન્ઝેક્શન છે એ પણ સેલિંગનું છે, કેટલા રૂપીઝનું? 20000નું. હવે જુઓ બેલેન્સ કેટલું છે. તમે પહેલાં તો ઓપનિંગ બેલેન્સ 40000માંથી 12000ના ડિબેન્ચર્સ છે સેલ કર્યા, પછી 16000ના ડિબેન્ચર્સ છે સેલ કર્યા. તો હવે તમારી પાસે બેલેન્સ છે એ કેટલું વધે છે? 12000 રૂપીઝનું. તમારે ડિબેન્ચર્સ કેટલા સેલ કર્યા છે તમે? 20000ના, રાઈટ? તો આ 12000ના ડિબેન્ચર્સ એ પહેલાં તમે આમાંથી સેલ કરી દેશો, રાઈટ? પહેલાં તો તમે આમાંથી સેલ કરી નાખો છો 12000ના ડિબેન્ચર્સ. તમારે કરેલા છે તમે ટોટલ 20000ના ડિબેન્ચર્સ સેલ. આમાંથી તો તમે 12000 જ માઇનસ કરી શકશો કારણ કે હવે તમારી પાસે બેલેન્સ એટલી જ છે. તો હજી કેટલા ઘટે છે? 8000, કે જે તમે નેક્સ્ટ પરચેઝમાંથી છે સેલ કરી નાખો છો. એટલે તમારા પાસે હવે એક પણ અમાઉન્ટના ડિબેન્ચર્સ છે નહીં, એટલે તમારી પાસે ક્લોઝિંગ બેલેન્સ છે જ નહીં, એટલે ફેસ વેલ્યુમાં પણ ડેશ, કેપિટલ કોસ્ટમાં પણ લેસ. આ સમજાય છે સ્ટુડન્ટ્સ? પહેલાં તો ફીફો મેથડ છે એટલે ઓપનિંગ બેલેન્સમાંથી સેલિંગ કરીએ રાખતા હતા, પછી ઓપનિંગ બેલેન્સ પૂરું થઈ ગયું પછી તમે નેક્સ્ટ પરચેઝમાંથી સેલિંગ છે માઇનસ કરવાનું સ્ટાર્ટ કરી દીધું. એટ ધ એન્ડ ઓફ ધ યર તમારી પાસે એક પણ અમાઉન્ટના ડિબેન્ચર્સ છે નહીં, એટલે ક્લોઝિંગ બેલેન્સ શું છે? નીલ. એટલે ફેસ વેલ્યુ કેપિટલ કોસ્ટ બંને શું છે? નીલ. આ સમજાય છે સ્ટુડન્ટ્સ? ઇન ધીસ વે વી વિલ ફાઇન્ડ આઉટ ધ ક્લોઝિંગ બેલેન્સ. અહીંયા તમારી બધી વર્કિંગ નોટ્સ છે કમ્પ્લીટ થઈ છે, બરાબર? વર્કિંગ નોટ્સ છે બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, રાઈટ? પહેલાં શું કરશો? ઓપનિંગ બેલેન્સ, ફેસ વેલ્યુ કેપિટલ કોસ્ટ, પછી તમારું યર છે ડેટ રેકોર્ડ કરો છો, ઇન્ટરેસ્ટ પેમેન્ટ ડેટ રેકોર્ડ કરો છો, પછી વન બાય વન બધા ટ્રાન્ઝેક્શન્સ એ કેલ્ક્યુલેટ કરો છો, લાસ્ટમાં ક્લોઝિંગ બેલેન્સ ફાઇન્ડ આઉટ કરો છો. નાવ યોર નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ ટાસ્ક ઇઝ ટુ પ્રિપેર ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટ. અહીંયા તમારી સિક્યોરિટી કઈ છે? 6% ડિબેન્ચર્સ. તો તમે હેડિંગ શું આપો છો તમારા ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટનું? 6% ડિબેન્ચર્સ અકાઉન્ટ. આઈ હેવ ઓલરેડી ગિવન યુ ધ ફોર્મેટ. તમને મેં ફોર્મેટ છે એ ઓલરેડી આપેલું છે, રાઈટ? ડેબિટ એન્ડ ક્રેડિટ સાઇડ એન્ડ 5 columns ઓન ઈચ સાઇડ. ટોટલ કોલમ થશે 10. હે, ડેબિટ સાઇડ ફર્સ્ટ કોલમ ડેટ, સેકન્ડ પર્ટિક્યુલર્સ, દેન ફેસ વેલ્યુ, ઇન્ટરેસ્ટ અને કેપિટલ કોસ્ટ. આ ત્રણ જ આપણે રેકોર્ડ કરવાના છે. અગેઇન ઓન અ ક્રેડિટ સાઇડ 5 columns ડેટ, પર્ટિક્યુલર્સ, ફેસ વેલ્યુ, ઇન્ટરેસ્ટ એન્ડ કેપિટલ કોસ્ટ. હવે સ્ટાર્ટ ક્યાંથી કરવાનું છે? ડુ નોટ ફરગેટ ટુ રેકોર્ડ ધ ઓપનિંગ બેલેન્સ. કઈ રીતે જોતા જશો? પહેલેથી તમારો સમ છે તમે સ્ટાર્ટ કરેલો છે ત્યાંથી જ જોવાનું. પહેલાં જ તમને શું મળે? ઓપનિંગ બેલેન્સ. એટલે પહેલાં જ તમારા અકાઉન્ટમાં તમારે નોટ ડાઉન કરવાનું છે ઓપનિંગ બેલેન્સ. ડેટ કઈ છે? 1-1. અહીંયા યર છે રેકોર્ડ કરી નાખજો, 2019. 1-1 કઈ રીતે મેન્શન કરો છો? ટુ બેલેન્સ
brought forward to balance, brought forward. Face value કેટલી હતી ટ્રાન્ઝેક્શનની? 40,000 રૂપીઝ. સો ફેસ વેલ્યુમાં 40,000, ત્યારે ઇન્ટરેસ્ટ નથી એટલે ત્યારે ડેશ, અને કેપિટલ કોસ્ટ છે એ તમને આપેલ છે 36,400. સો રેકોર્ડ દેટ, 36,400. ઓલવેઝ પહેલાં શું રેકોર્ડ કરવાનું? ઓપનિંગ બેલેન્સ, રાઈટ. હવે તમારે વન બાય વન વર્કિંગ નોટ્સ છે જોવાની. ફર્સ્ટ વર્કિંગ નોટ શેના માટેની છે? પરચેસ. જ્યારે પરચેઝનું ટ્રાન્ઝેક્શન હોય ત્યારે તમારે ડેબિટ સાઇડ રેકોર્ડ કરવાનું, અને સેલિંગનું ટ્રાન્ઝેક્શન હોય ત્યારે ક્રેડિટ સાઇડ, રાઈટ. ઓકે, પરચેઝ છે ટ્રાન્ઝેક્શન, ડેટ કઈ છે? 1/4. પરચેઝ છે એટલે રેકોર્ડ ક્યાં કરો છો? ડેબિટ સાઇડ, 1/4. પરચેઝ હોય, તમે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ જ્યારે કરો છો ત્યારે એની એન્ટ્રી શું કરો છો? 6% ડિબેન્ચર્સ અકાઉન્ટ ડેબિટ ટુ બેંક અકાઉન્ટ. તમે પેમેન્ટ કરો ને પરચેસ કરો ત્યારે, સો 6% ડિબેન્ચર્સ અકાઉન્ટ ડેબિટ સાઇડ ટુ બેંક અકાઉન્ટ. ઇન ટુ બ્રેકેટ ખાસ મેન્શન કરજો, ટુ બેંક અકાઉન્ટ પરચેસ, રાઈટ. નોટ ડાઉન ઇન ટુ બ્રેકેટ પરચેસ. કઈ રીતે રેકોર્ડ કરો છો? પહેલાં તો ફેસ વેલ્યુ. ફેસ વેલ્યુ ઉપર મેં તમને બધામાં રાઉન્ડ ચેક કરાવેલા છે. ફેસ વેલ્યુ કેટલી છે? 8,000 રૂપીઝ. ઇન્ટરેસ્ટ પણ તમે કેલ્ક્યુલેટ કરેલ છે, હાઉ મચ? 120 રૂપીઝ. સો ઇન્ટરેસ્ટ 120, એન્ડ કેપિટલ કોસ્ટ 7,720. નાવ નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન કયું હતું? 1/9. પરચેસ છે કે સેલ? સેલિંગ ટ્રાન્ઝેક્શન ઇઝ ધેર. તો સેલ હોય તો ક્યાં રેકોર્ડ કરો છો? ક્રેડિટ સાઇડ. ડેટ કઈ છે? 1/9. સો રાઇટ ડાઉન ધ ડેટ, 1/9 લખશો શું? બાય બેંક અકાઉન્ટ. ઇન ટુ બ્રેકેટ સ્પેસિફાય કરો છો સેલ, તમે સેલિંગ કરો છો, રાઈટ. ફેસ વેલ્યુ અમાઉન્ટ 12,000 રૂપીઝ. ઇન્ટરેસ્ટ અમાઉન્ટ 480 રૂપીઝ, એન્ડ કેપિટલ કોસ્ટ 11,520. નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન કયું આપે છે? સેલ કોમ ઇન્ટરેસ્ટ. સેલિંગ છે, ક્યાં રેકોર્ડ કરો છો? ક્રેડિટ સાઇડ. ડેટ 1st December, બાય બેંક અકાઉન્ટ. ટ્રાન્ઝેક્શન કયું છે? સેલ. ઓકે, પહેલાં તો ફેસ વેલ્યુ. ફેસ વેલ્યુ 16,000, ધેન ઇન્ટરેસ્ટ 880 રૂપીઝ, એન્ડ કેપિટલ કોસ્ટ 14,960. નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન કયું આપે છે તમને? સેલિંગ. સેલિંગ છે એટલે અગેઇન રેકોર્ડ ક્યાં કરો છો? ઓન અ ક્રેડિટ સાઇડ. ડેટ કઈ છે? 31st December, બાય બેંક અકાઉન્ટ, ઇન ટુ બ્રેકેટ સેલ. ફેસ વેલ્યુ 20,000, ઇન્ટરેસ્ટ અમાઉન્ટ 1,200 રૂપીઝ, એન્ડ કેપિટલ કોસ્ટ 17,800. નાવ સી સ્ટુડન્ટ્સ, લાસ્ટમાં ક્લોઝિંગ બેલેન્સ છે, રાઈટ. તો ઓપનિંગ બેલેન્સ ડેબિટ સાઇડ રેકોર્ડ કરો છો, તો ક્લોઝિંગ બેલેન્સ ક્યાં આવે? ક્રેડિટ સાઇડ, રાઈટ. 31st December, ક્લોઝિંગ બેલેન્સ ડેટ, બાય બેલેન્સ કેરી ફોરવર્ડ. આ ક્વેશ્ચનમાં ક્લોઝિંગ બેલેન્સ છે નહીં, સો ડેશ, રાઈટ. નાવ સ્ટુડન્ટ્સ, ઓલવેઝ ફર્સ્ટ ઓફ ઓલ મેક અ ટોટલ ઓફ ફેસ વેલ્યુ કોલમ. પહેલાં તો ફેસ વેલ્યુ કોલમ છે એનું ટોટલ તમે કરો છો. મેક અ ટોટલ કેટલા આવે છે? 48,000 રૂપીઝ, રાઈટ. સો રાઇટ ડાઉન ઓન બોથ ધ સાઇડ, 48,000 રૂપીઝ ફેસ વેલ્યુ કોલમ ટોટલ. નેક્સ્ટ, નેક્સ્ટ ટોટલ કરો છો તમે ઇન્ટરેસ્ટનો. ઇન્ટરેસ્ટમાં ક્રેડિટ સાઇડનો ટોટલ એ વધારે હશે, રાઈટ. તો પહેલાં તો એ ટોટલ કરો, 480 + 880 + 1200.
it comes 2560. Write down on both the side total 2560. Jemathi minus karo cho 120 rupees. Debit side. It comes 1440. આ અમાઉન્ટ છે એ તમારે ટ્રાન્સફર ક્યાં કરવાની છે? એક તો એટ ધ એન્ડ ઓફ ધ યર ટ્રાન્સફર કરો છો, એટલે ડેટ લખો છો 31st ડિસેમ્બર, એન્ડ ઓલવેઝ ટ્રાન્સફર ટુ ઇન્ટરેસ્ટ એન્ડ ડિવિડન્ડ અકાઉન્ટ. યાદ રાખજો, ખાસ જે પણ બેલેન્સ તમને ઇન્ટરેસ્ટમાં મળે છે એ તમે ઓલવેઝ ટ્રાન્સફર કરો છો ટુ ઇન્ટરેસ્ટ એન્ડ ડિવિડન્ડ અકાઉન્ટ. અહીંયા બેલેન્સ તમને મળે છે 1440, રાઈટ. લાસ્ટમાં ટોટલ કરો છો કેપિટલ કોસ્ટ કોલમનો, રાઈટ. ક્રેડિટ સાઇડનો ટોટલ જો વધુ છે તો તમને પ્રોફિટ થાય, અને ડેબિટ સાઇડનો ટોટલ વધુ હશે તો લોસ. લેટ સી, ક્રેડિટ સાઇડનો ટોટલ કરો 11520 પ્લસ 14960 પ્લસ 17800, ઇટ કમ્સ 44,280. માઇનસ કરો છો ડેબિટ સાઇડ 36,400 માઇનસ 7,720, ઇટ કમ્સ 160 રૂપીઝ, રાઈટ. 160 રૂપીઝનું તમને અહીંયા બેલેન્સ મળે છે કેપિટલ કોસ્ટ કોલમમાં ડેબિટ સાઇડ. આ છે તમારા માટે શું છે? પ્રોફિટ. ડેટ મેન્શન કરો છો એટ ધ એન્ડ ઓફ ધ યર 31st ડિસેમ્બર, એન્ડ ટ્રાન્સફર ધ અમાઉન્ટ ટુ પીએનએલ અકાઉન્ટ. પ્રોફિટ ઓલવેઝ ક્યાં ટ્રાન્સફર કરશો? પીએનએલ અકાઉન્ટ. એન્ડ ઇન ટુ બ્રેકેટ મસ્ટ મેન્શન ઇટ ઇઝ ધ પ્રોફિટ. જો ડેબિટ સાઇડનો ટોટલ વધુ હોય તો અહીંયા મેન્શન થશે બાય પીએનએલ અકાઉન્ટ, બટ ઇટ્સ અ લોસ. સો ધીસ ઇઝ યોર ફાઇનલ આન્સર, રાઈટ. બંને સાઇડ બધા ટોટલ છે એ ખાસ મૂકી દેજો, રાઈટ. સો ધીસ ઇઝ યોર ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટ. છે ઇઝી એકદમ બનાવવું, ક્યારે? જ્યારે આગળની બધી નોટ્સ છે વ્યવસ્થિત રીતે કરેક્ટલી કેલ્ક્યુલેટ કરેલ હોય ત્યારે. સો સ્ટુડન્ટ્સ, ધીસ ઇઝ યોર ક્વેશ્ચન નંબર 1. સો હિયર વિથ ધીસ વી આર કન્ક્લુડિંગ ધ સેશન ઓફ ટુડે. થેન્ક યુ વેરી મચ એન્ડ હેવ અ ગુડ ડે.